છો વિદ્યાર્થી મિત્રો, તો સ્ટેટિસ્ટિકનો પહેલો લેક્ચર થઈ ગયો છે. અકાઉન્ટન્સીનો પહેલા લેક્ચરમાં તમારું સ્વાગત છે. હું ડૉક્ટર કલ્પેશ ઠક્કર, જ્ઞાન લાઈવ શાળા વતી આપ સૌને આવકારું છું. મિત્રો, ધોરણ 10ની કસમકશ પછી હવે 11મા ધોરણમાં આપણે કોમર્સ ફિલ્ડ પસંદ કર્યું છે, અને કોમર્સ ફિલ્ડ એટલે અકાઉન્ટન્સી. અરે, અકાઉન્ટન્સીને ગુજરાતીમાં કહીએ નામાના મૂળ તત્વો, અને નામાના મૂળ તત્વો એમાં ખરેખર કેવા તત્વો છે એ સમજવાના છે આપણે. શરૂઆત થોડીક થિયોરીથી કરવાના છીએ આપણે, રૂટીન જેમ કરીએ એમ જ, અને બેઝિક કોન્સેપ્ટ સમજીએ પછી અકાઉન્ટન્સીમાં દાખલા આવશે. ઘણી બધી વાર એવું થાય, અમે હમણાં હૈદરાબાદ ગયા ફેમિલી સાથે, હું, મારા વાઇફ ને મારો સન ત્રણે. હવે મારો સન પહેલી વાર પ્લેનમાં બેઠો, અને એ પહેલી વાર પ્લેનમાં બેઠો એટલે જેવું પ્લેન શરૂ થયું, પ્લેન ઉપડ્યું, એટલે રનવે પર પ્લેન પહેલાં ચાલે અને પછી ઉડે. એટલે રનવે પર પ્લેન ચાલ્યું ખાસું, લગભગ 1.5 કિલોમીટર જેટલું, અને પછી પ્લેને ટેક ઓફ કર્યું. એટલે રનવે પર જ્યારે પ્લેન ચાલતું હતું, એટલે મારા છોકરાએ મને સવાલ પૂછ્યો, મને કે પપ્પા ચાલતું જ જશે કે ઉડશે? સમજાય છે? એમ તમને આવો પ્રશ્ન થશે કે થિયરીના જ્યારે 5-7 લેક્ચર થશે ને, એટલે તમને એવું થશે કે સાહેબ એકાઉન્ટ ભણીએ છીએ કે કોઈ થિયરીનો વિષય ભણીએ છીએ? આવું થશે. અને એનું કારણ એ છે કે 11મું ધોરણ એ અકાઉન્ટન્સીનો પાયો છે, બેઝ છે. અને જ્યારે પાયો એકદમ મજબૂત ચણી લઈશું તો ઇમારત મસ્ત બનશે. અને એટલા માટે આ પાયામાં થોડીક થિયરી સમજવી જરૂરી છે. અને થિયરીમાં જે પણ ટોપિક્સ છે એ આપણે એવી રીતે જ જોવાના છીએ કે જેમાં આપણને સાથે સાથે ભણતા જઈએ, સમજતા જઈએ, ભવિષ્યમાં ક્યાં ઉપયોગમાં આવશે એને જોતા જઈએ. અને મિત્રો, અકાઉન્ટન્સીનો વિદ્યાર્થી એ કોઈ દાડો નોકરી માગવા ના જાય એવો તૈયાર થાય. એટલે સર, એનો મતલબ એવો કે અમારે નોકરી નહીં કરવાની કાંઈ જરૂર જ નથી. તમને અકાઉન્ટન્સી શીખતા શીખતા આ 2 વર્ષમાં બીજું એવું ઘણું બધું શીખવાડીશું કે જે વિષય પર થોડુંક જ્ઞાન એકવાર બેઝિક મળ્યું હોય, તમે એ વિષય પર થોડીક એક્સરસાઇઝ કરશો, થોડીક મહેનત કરશો, એટલે તમે એમાં એક્સપર્ટ થશો. અને તમારી આજીવિકા તમે ઘેર બેઠા આ જ મોબાઈલ પર, કમ્પ્યુટર કે લેપટોપ લઈને કમાઈ શકશો. એના માટે ક્યાંય જવાની એ જરૂર નથી, કોઈની નોકરી કરવાની એ જરૂર નથી, કશું જ નહીં. તો ચલો આપણા જીવનના નવા સફરમાં આપણે શરૂઆત કરીએ. ચલો, અકાઉન્ટન્સીનો આ પહેલો લેક્ચર છે, બિલકુલ બેઝિકથી શરૂઆત કરીએ. નામાના મૂળ તત્વો ગુજરાતી છે અકાઉન્ટન્સીનું. પહેલું પ્રકરણ છે હિસાબી પદ્ધતિ અને પારિભાષિક શબ્દો. મિત્રો, આ હિસાબી પદ્ધતિ અને પારિભાષિક શબ્દોમાં આપણને અપ્રોક્સિમેટલી 5 લેક્ચર જોઈશે, એટલે 5 કલાક જોશે. અને મિત્રો, આ 5 કલાકના લેક્ચરમાં આપણે હિસાબી પદ્ધતિની થોડીક બેઝિક થિયરી સમજી લઈએ, પારિભાષિક શબ્દો એટલે અકાઉન્ટન્સીમાં જે શબ્દોનો આપણે રોજિંદા ઉપયોગ કરવાના છીએ એ શીખી લઈએ. મિત્રો, ઘણી બધી વાર ઘણા લોકો એવું કહે છે કે સાહેબ ઇંગ્લિશ બોલતા શીખવું છે, અને ઇંગ્લિશ બોલતા નથી આવડતું તો અમારે શું ધ્યાન રાખવાનું અથવા શું શીખવાનું? તો મિત્રો, મારું એવું માનવું છે કે તમે જે જગ્યાએ હો એ જગ્યાએ જે શબ્દોની જરૂર પડતી હોય એ શબ્દો આવડવા જોઈએ. ફોર એક્ઝામ્પલ, તમે શાળામાં છો તો શાળામાં ડિસ્કશનમાં જેટલા વાક્યોની જરૂર પડતી હોય એમાં જ આવતા શબ્દો આવડે ને એ વાક્યો આવડે, એટલે કામ પૂરું. પછી કાંઈ ત્યાં બીજું કાંઈ બોલવાની જરૂર જ નથી. તો શાળાને લગતા 10 વાક્યો અંગ્રેજીના આવડે એટલે તમને અંગ્રેજી બોલતા આવડે છે. એવી જ રીતે એરપોર્ટ પર હો તો એરપોર્ટના 10 શબ્દો આવડે એટલે તમને અંગ્રેજી આવડે છે. એમ જ્યારે તમે અકાઉન્ટન્સી શીખતા હો તો અકાઉન્ટન્સીના 45 શબ્દો આવડે એટલે તમને એ ખબર પડે કે આ 45 શબ્દો શું છે, એટલે તમને એકાઉન્ટન્સી આવડે છે. તમારું બેઝિક ક્લિયર છે, અને જ્યારે બેઝિક ક્લિયર છે તો પછી બાકીનું તો અમે શીખવાડી દઈશું અને તમને આવડી જ જશે. બરાબર છે? તો ચલો શરૂઆત કરીએ બેઝિકથી. આપણો લેક્ચર પહેલો છે હિસાબી પદ્ધતિ, અકાઉન્ટિંગ. મિત્રો, આ હિસાબી પદ્ધતિ કે અકાઉન્ટિંગની જ્યારે હું તમારી સાથે વાત કરું ત્યારે હિસાબી પદ્ધતિની આપણે જે વ્યાખ્યા જોઈ રહ્યા છીએ એ અમેરિકન ઇન્સ્ટિટ્યૂટની આ વ્યાખ્યા છે. મિત્રો, આ અમેરિકન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સર્ટિફાઇડ પબ્લિક અકાઉન્ટ્સ જે છે, AICPA, આ AICPAની આપણે વ્યાખ્યા જોઈ રહ્યા છે. તો ત્યાંથી આપણે અકાઉન્ટન્સીની શરૂઆત કરી રહ્યા છે કે AICPAએ શું વ્યાખ્યા આપી છે, અને એ પછી ફર્ધર આપણે હજી વધારાની વ્યાખ્યાઓ પણ જોવાના છીએ,
અને આનાથી આપણે અકાઉન્ટન્સીની શરૂઆત કરીએ છીએ. જુઓ મિત્રો, હિસાબી પદ્ધતિ શું છે? તો હિસાબી પદ્ધતિ એ વ્યવહારો અને બનાવો જે નાણાકીય લક્ષણ ધરાવતા હોય એમને નાણાંના સ્વરૂપે નોંધવાની, એટલે કે જે નાણાકીય લક્ષણ ધરાવે છે એને નાણાંના સ્વરૂપમાં નોંધીશું, વર્ગીકરણ કરવાનું એનું, તેમજ તારણો કાઢી એના પરિણામોનું અર્થઘટન કરવાની પ્રક્રિયા છે. તો આ જે છે આને કહેવાય હિસાબી પદ્ધતિ. બોલો, ક્લિયર છો? હિસાબી પદ્ધતિને કોન્સેપ્ચ્યુઅલી જો તમે સમજ્યા હો તો હિસાબી પદ્ધતિ શું કહે છે? હિસાબી પદ્ધતિ એવું કહે છે કે ભાઈ નાણાકીય લક્ષણ જેનું છે, શું રહી ગયું હતું, આ રહી ગયું, એવું કહે છે કે ભાઈ નાણાકીય લક્ષણ જેનું છે એ નાણાકીય લક્ષણ ધરાવનાર કોઈ પણ વ્યવહાર હોય કે કોઈ પણ બનાવ એટલે ઘટના, તો આવો કોઈ પણ વ્યવહાર કે ઘટના હોય કે જેનું નાણાકીય લક્ષણ હોય, આ બહુ મહત્વનું છે. નાણાકીય લક્ષણ એટલે સાહેબ શું? ભાઈ જેમાં નાણાંની આપલે થતી હોય, નાણાંની આપલે થતી હોય. જો નાણાકીય કોઈ વ્યવહાર નથી તો પછી એની હિસાબી નોંધ છે નહીં. ઉદાહરણ તરીકે કોઈ ગરીબ તમારા ત્યાં ભીખ માંગવા માટે આવે છે, કોઈ ભિખારી છે અને ભીખ માંગવા માટે આવે છે, અને એ ભિખારીને તમે 2 રૂપિયા આપો છો, બદલામાં એની પાસેથી કાંઈ લેવાનું છે? એ તમને આશીર્વાદ આપે એ, પણ એનું નાણાકીય મૂલ્ય નથી. અને એટલા માટે નાણાકીય વ્યવહાર તરીકે તમે આની નોંધ કઈ રીતે કરો? અને નાણાકીય વ્યવહાર તરીકે જ્યારે તમે એની નોંધ નથી કરતા તો એવા સંજોગોમાં એ હિસાબી પદ્ધતિ એટલે કે અકાઉન્ટિંગમાં ક્યાંય આવશે નહીં. સમજાય છે? અચ્છા, એક બીજું સરળ એક્ઝામ્પલ આપું તમને, મજા પડી જાય એવું, ગમે એવું, હે ને મિત્રો. મારી પાટણમાં એક કટલરી સ્ટોર હતી. કટલરી સ્ટોર ખબર પડે ને, પેલા બોરિયા બુટિયા લિસિસ પિસ્ટિક મળે એ. હા, એ લિપસ્ટિક બોલતા થોડું ઓછું ભાવે એટલે લિસિસ પિસ્ટિક. ઓકે, તો મારી એક ફ્રેન્ડ છે જાસ્મીન, અને એકવાર મારી દુકાને ખરીદી કરવા આવી. હવે એ મારી દુકાને ખરીદી કરવા આવી ફર્સ્ટ ટાઈમ, એટલે મેં કીધું જો તને જે ગમતું હોય લે. એટલે એણે પણ પોતાની પસંદગીની વસ્તુઓ લીધી. મેં એક સરસ મજાની ફેન્સી બેગમાં પેક કરી આપી, એ લઈને નીકળી ગઈ બહાર. એટલે મેં એને પાછી બોલાવી, મેં ઓય આમાં પૈસા કોણ આપશે? મન કે શેના પૈસા? મેં કહું આ વસ્તુ લીધી એ ના. મન કે એટલે? અરે, મેં કીધું શું એટલે? અહીંથી વસ્તુ લીધી તો બદલામાં પૈસા તો આપવા પડે ને. મન કે પણ પૈસા શેના? અરે, મેં કીધું યાર સમજ, તે અહીંથી કોઈ પણ વસ્તુ ખરીદી હોય તો બદલામાં તારે મને કંઈક નાણાકીય મૂલ્ય આપવું તો પડે ને, કંઈક મૂલ્ય બદલામાં આપવું કે નહીં આપવાનું? મને કે આપ્યું તો ખરા. મેં કહું ક્યાં આપ્યું? મન કે સ્માઇલ ના આપી. ચાલે, એ સ્માઇલ એ ફાઇનાન્શિયલ વેલ્યુ ધરાવે ખરા? મારા માટે એ સ્માઇલની વેલ્યુ 1,00,000 રૂપિયા હોઈ શકે, 1,00,000,000 રૂપિયા હોઈ શકે, પણ બજારમાં એની વેલ્યુ શું? માનો કે 4 રસ્તા પર આપણે જાસ્મીન સાથે ઊભા રહીએ અને જાસ્મીનને કીધું એક સ્માઇલ લાવો 500, સ્માઇલ લાવો 500, તો 500 રૂપિયા આપણે એની વેલ્યુ ગણી શકીએ કે એક સ્માઇલની વેલ્યુ 500 રૂપિયા થાય. પણ બજારમાં એના પૈસા મળે ખરા? ના મળે ને. તમે આપો ના આપો ને, તમને એમ થાય સાહેબ તમારી ગર્લફ્રેન્ડને સ્માઇલના પૈસા અમે શું કામ આપીએ, ખરું કે નહીં? તો એનો અર્થ એ છે કે જે પણ વસ્તુ છે એનું નાણાકીય મૂલ્ય જ્યારે હોય તો તમે એને હિસાબી પદ્ધતિમાં નોંધશો. સમજાય છે? ચલો આગળ. તો હિસાબી પદ્ધતિ શું છે? તો એવો વ્યવહાર કે એવો બનાવ કે જેનું નાણાકીય લક્ષણ, જે નાણાકીય લક્ષણ ધરાવતો હોય એને નાણાના સ્વરૂપે નોંધવાનું. એને કયા સ્વરૂપે નોંધવાનું? નાણાના સ્વરૂપે. માનો તમે એવું કહો છો કે ભાઈ મેં 5 ટન માલની ખરીદી કરી. હવે 5 ટન માલ નહીં નોંધવાનો, 5 ટન માલના રૂપિયા કેટલા થયા એ નોંધવાના, બરાબર છે? તો નાણાના સ્વરૂપે નોંધવાની, એનું વર્ગીકરણ કરવાની અને તેના તારણો કાઢી અને એના પરિણામોનું અર્થઘટન કરવાની કળા, એનું નામ હિસાબી પદ્ધતિ. બોલો, ક્લિયર છો? આગળ વધીએ. અમેરિકન સ્ટાન્ડર્ડ કાઉન્સિલ ASC દ્વારા નીચે પ્રમાણે અન્ય વ્યાખ્યાઓ પણ આપી છે. જો મિત્રો, ASC વ્યાખ્યા જોઈ લઈએ. હિસાબી પદ્ધતિ એ સેવાની પ્રવૃત્તિ છે. હિસાબી પદ્ધતિ શું છે મિત્રો? સેવાની પ્રવૃત્તિ છે. અને હિસાબી પદ્ધતિ સેવાની પ્રવૃત્તિ છે, એનું કાર્ય મિત્રો ખાસ જોજો, એનું કાર્ય જે છે ખાસ કરીને નાણાકીય સ્વરૂપની આર્થિક પ્રવૃત્તિઓ,
નાણાકીય સ્વરૂપની શું છે? આર્થિક પ્રવૃત્તિઓ વિશે જથ્થાત્મક માહિતી આપવાનું છે. કેવી માહિતી આપવાનું છે? જથ્થાત્મક માહિતી આપવાનું છે, અને જેનો હેતુ આર્થિક નિર્ણયોમાં મદદરૂપ થવાનો છે. આનો હેતુ શું છે? કોઈ પણ આર્થિક નિર્ણય છે એમાં એ તમને શું થાય? મદદરૂપ થાય. ચલો નેક્સ્ટ જોઈએ હિસાબી પદ્ધતિના લક્ષણો. મિત્રો, આ લક્ષણોનો સ્પેલિંગ જુઓ. કેરેક્ટરિસ્ટિક્સ, કેરેક્ટરિસ્ટિક્સને આપણે ઇંગ્લિશ ગુજરાતીમાં કહીએ છીએ લક્ષણો. તો કેરેક્ટરિસ્ટિક્સ સ્પેલિંગ જુઓ, લાંબો લાંબો સ્પેલિંગ છે ને. કેરેક્ટર, સી એચ એ આર એ સી ટી ઈ આર, કેરેક્ટર. પછી ઇસ્ટિક્સ, આઈ એસ ટી આઈ સી એસ, કેરેક્ટરિસ્ટિક્સ ઓફ અકાઉન્ટિંગ. ઓકે, તો ચલો હિસાબી પદ્ધતિના લક્ષણો વન બાય વન સમજીએ. સૌથી પહેલું લક્ષણ છે નાણાકીય લક્ષણ. કોઈ પણ બાબત કે જેનું નાણાકીય મૂલ્ય હોય એને જ આપણે હિસાબી પદ્ધતિઓમાં સ્થાન આપીશું. જ્યાં પૈસાની લેતી દેતી થતી નથી એને હિસાબી પદ્ધતિમાં સ્થાન આપવાના નથી. અર્થ વગરની વાત કરવાની નહીં. મિત્રો, તમને ખબર છે અર્થ શાસ્ત્ર, તમે ઇકોનોમિક્સ શીખવાના છો, એક સબ્જેક્ટ છે તમારો. આ અર્થશાસ્ત્રમાં અર્થ એટલે શું? તો અર્થ એટલે નાણું. અર્થ એટલે શું થાય? નાણું. અને શાસ્ત્ર એટલે નાણાંનું શાસ્ત્ર. સમજાય છે? તો નાણાંના શાસ્ત્રની, ટૂંકમાં મિત્રો કોમર્સમાં પૈસાની વાત કરવાની, એ સિવાય કોઈ વાત આપણને ગમતી નથી. બરાબર છે ને? તો આપણે આ પૈસાની વાત કરતાં કરતાં પૈસા કમાવાની એ વાત કરવાના છીએ. બરાબર છે ને? તમે અહીંયા આ બેચ લેતી વખતે ઘણા બધા વિદ્યાર્થીઓએ 75% ડિસ્કાઉન્ટમાં આ બેચ લીધી હશે. તો એ વિદ્યાર્થીઓએ 2000 રૂપિયા ફી ભરી હશે. ઘણા વિદ્યાર્થી એવા હશે કે જેણે 50% ડિસ્કાઉન્ટમાં ફી બેચ લીધી હશે તો એણે 4000 રૂપિયા ફી ભરી હશે. અને ઘણા વિદ્યાર્થીઓ બિચારાએ પૂરી ફી પણ ભરી હોઈ શકે. હવે ક્વેશ્ચન છે કે જે વિદ્યાર્થીએ જે ડિસ્કાઉન્ટમાં બેચ લીધી છે એ નાણાં તમે ખર્ચ્યા તો છે ને, હવે એના બદલામાં અમે તમને શું આપી રહ્યા છીએ? હાલ આ વળતર આપી રહ્યા છે. ભવિષ્યમાં તમને આ વળતર જે છે એની સાથે સાથે એક નવું વળતર એ આપીશું. અને વળતર એ છે કે તમે ખર્ચેલા રૂપિયા કરતાં 100 ગણા, 200 ગણા, 500 ગણા, 1000 ગણા રૂપિયા તમે કમાઈ શકો એવું વળતર પણ આપણે આપવાના છીએ. ચલો આગળ વધીએ. નાણાકીય લક્ષણની વાત કરીએ તો હિસાબી પદ્ધતિમાં જે વ્યવહારો કે બનાવોની નોંધ કરવામાં આવે છે એનું નાણાંના મૂલ્યમાં માપન થવું જોઈએ. માપન શેમાં થવું જોઈએ? નાણાંમાં થવું જોઈએ. એટલે દાખલા તરીકે 1000 કિલોગ્રામ રસાયણ રૂપિયા 20,000માં ખરીદ્યું, એનો અર્થ 10,000 કિલોગ્રામ રસાયણ 20,000માં ખરીદ્યું, તો એનો મતલબ એવો છે કે ભાઈ 10,000 કિલોગ્રામ રસાયણ ખરીદ્યું એવું નહીં, કેટલામાં ખરીદ્યું? 20,000માં. તો આપણે નોંધ 20,000ની કરવાની છે. શેની કરવાની છે? 20,000ની. એટલે માપન શેમાં કરવાનું છે? રૂપિયામાં કરવાનું છે, નાણાંમાં કરવાનું છે. આગળ, નાણું ફેરબદલીના માધ્યમ તરીકે. મિત્રો, તમને એવું થાય કે સર નાણું ફેરબદલીના માધ્યમ તરીકે, એટલે નાણું તો ફેરબદલીનું માધ્યમ, નાણું જોઈએ ને, બીજું તો વળી શું હોય? ફેરબદલીનું બીજું કોઈ માધ્યમ હોય? હા મિત્રો, પહેલાં ફેરબદલીનું માધ્યમ જુદું હતું. પહેલાં ફેરબદલીનું માધ્યમ હતું બાર્ટર સિસ્ટમ. શું હતું? બાર્ટર સિસ્ટમ. સર આ બાર્ટર સિસ્ટમ શું છે? એને ગુજરાતીમાં કહેવાય બદલા પદ્ધતિ. શું કહેવાય મિત્રો? બદલા પદ્ધતિ. બાર્ટર સિસ્ટમ કે બદલા પદ્ધતિ છે એ પહેલાં આનું માધ્યમ હતું. હવે બાર્ટર સિસ્ટમ કે બદલા પદ્ધતિની જ્યારે હું તમારી સાથે વાત કરું છું એનો અર્થ એવો છે કે ભાઈ તમે આપણા જે ગામમાં હતા ને, એ ગામડું જ સ્વનિર્ભર હતું. સ્વનિર્ભર એટલે સાહેબ, એટલે ગામમાં જે પણ જરૂરિયાતનો સામાન હતો એ ઉત્પાદિત થતો હતો. ખેડૂત ખેતી કરે, વાણંદ વાળ કાપે, સુથાર ફર્નિચર બનાવે, લુહાર લોખંડની વસ્તુઓ બનાવે, ચમાર છે એ બૂટ ચપ્પલ બનાવે કે એને સાંધે, દરજી છે તો કપડાં બનાવે. અચ્છા, હવે બદલામાં શું મળે? તો ફોર એક્ઝામ્પલ તમે દરજી છો, તો દરજી છો એવા સંજોગોમાં તમારે કપડાંનું કામ કરવાનું છે, કપડાં સીવવાના છે. તો બદલામાં તમે જેના કપડાં સીવો છો એ કોણ છે એના આધારે તમને વળતર મળે. માનો કે એ ખેડૂત છે તો એ તમને અનાજ આપી જાય. માનો એ બીજો ખેડૂત છે તો એ તમને શાકભાજી આપી જાય. માનો એ ત્રીજો ખેડૂત છે તો એ તમને ફ્રૂટ આપી જાય. માનો કે એ સુથાર છે તો એ તમને ટેબલ ખુરશી આપી જાય. માનો કે એ ચમાર છે તો એવા સંજોગોમાં એ તમને શું આપી જાય? તો એ તમને બૂટ ચપ્પલ આપી જાય. તો ટૂંકમાં તમારા બદલામાં
તમે જે કંઈ સેવા આપો છો, માલ આપો છો કે સેવા આપો છો, બદલામાં તમને માલ કે સેવા જ મળે. અચ્છા, હવે પ્રશ્ન એ છે કે આનું મૂલ્ય કેવી રીતે નક્કી થાય? માનો કે હું તમને એક જોડી કપડાં સીવી આપું તો બદલામાં તમે મને કેટલું અનાજ આપશો? તો એનું તો ચલો એક મિનિટ માટે આપણે માની લઈએ કે ભાઈ નક્કી કરી શકાય, કદાચ કોઈક માધ્યમ હોય કે ભાઈ એના બદલામાં આટલું અનાજ આપવું. માનો એક જોડી કપડાં સીવી આપો તો 5 કિલો અનાજ આપવું, તો 2 જોડી સીવી આપો તો 10 કિલો આપવું, હે ને, 3 જોડી સીવી આપો 15 કિલો, આવું કોઈક માધ્યમે થયું હશે. પણ માનો કે આપણે પશુપાલન સાથે જોડાયેલા છીએ અને આપણે પ્રાણીઓનો વેપાર કરીએ છીએ, અને આપણે એવું નક્કી કર્યું કે ભાઈ મારી પાસે એક ગાય છે અને તમારી પાસે બકરી છે, તમે મને 10 બકરી આપો તો બદલામાં હું તમને 1 ગાય આપું, બરાબર છે? તો 10 બકરીની વેલ્યુ 1 ગાય બરાબર છે. માનો કે આપણે એક માધ્યમ બાર્ટર સિસ્ટમમાં આવવું જોઈએ. હવે પ્રશ્ન એ છે કે મારે 1 બકરી વેચવી છે, 10 નથી આપવી, અને બદલામાં ગાય લેવી છે, કેવી રીતે લેવાય? તો 1 બકરીના બદલામાં ગાય લઈ શકાય? તો જવાબ છે ના લઈ શકાય. સમજાય છે ને? તો એનો અર્થ એવો છે કે 1 બકરી વેચવી હોય તો પછી મારી પાસે વિકલ્પ શું? તો મારી પાસે વિકલ્પ અટકી જશે. એનો મતલબ એવો છે કે ગાયનો 1 ભાગ તો બકરીના બદલામાં આપી ના શકાય, કારણ કે એ જીવંત છે એટલે એનો ટુકડો ના થઈ શકે. ઘણી બધી વખત વસ્તુઓમાં પણ એવું થતું હતું કે માનો કે એક ચબાર છે અને એણે ચપ્પલ બનાવ્યા છે, અને ચપ્પલ એ કોઈ સુથાર પાસે કે લોહાર પાસે ગયો. હવે લોહાર છે, માનો પતરા બનાવે છે, તો એક પતરાના મૂલ્યમાં એક ચપ્પલના મૂલ્ય કરતાં પતરાનું મૂલ્ય ઘણું વધારે છે, તો એવા જ સંજોગોમાં એ 5 જોડી ચપ્પલ લઈને કરે શું બિચારો? અને એનો ધંધો જ ચપ્પલ વેચવાનો નથી, તે આગળ ચપ્પલ શું કામ વેચે? તો એનો અર્થ છે કે આ બાર્ટર સિસ્ટમની બહુ જ મોટી મર્યાદા હતી. સમય જતાં લોકો એવું સમજ્યા કે એક કોઈક માધ્યમ નક્કી થવું જોઈએ અને એ માધ્યમ દ્વારા જ આપણે આ વ્યાપાર કરવો જોઈએ. તો એ માધ્યમ તરીકે નક્કી કરવામાં આવ્યું સોનું, કે ભાઈ ભારતમાં જે સોનું છે એ સોનું એ એનું માધ્યમ બની શકે એમ છે. તો એના પહેલાં શરૂઆતમાં ટુકડા અને ટુકડા પછી એના સિક્કા અસ્તિત્વમાં આવ્યા. સોના પછી ચાંદી આવ્યું, ચાંદી પછી કોપર પિત્તળના આવ્યા, જે આપણે કહીએ ને, તો એના સિક્કા આવ્યા. અને એ પછી ધીમે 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 જેમ જેમ સમય જતો ગયો, જેમ જેમ આપણે ડેવલપ થતા ગયા, એમ આપણે સમજતા ગયા કે એ માધ્યમને પણ આપણે કાગળના માધ્યમમાં અને આજે પ્લાસ્ટિકના માધ્યમમાં લઈ આવ્યા છે. સર, પ્લાસ્ટિક ક્યાં છે? આજે કાગળની જ નોટો આવે છે. ભાઈ હું નોટની વાત નથી કરતો, હું કાર્ડ્સની વાત કરું છું. પ્લાસ્ટિક મની છે ને તમારી પાસે? મારા ગજવામાં પણ હું હમણાં કાઢું તો તમને હું ડેબિટ કાર્ડ બતાવી શકું, ક્રેડિટ કાર્ડ બતાવી શકું, તો એ શું છે? એ પ્લાસ્ટિક મની છે. હું તો નાણાંના માધ્યમ તરીકે જ આપણે એનો ઉપયોગ કરીએ છીએ ને, તો એ પ્લાસ્ટિક મની છે. તો એવા સંજોગોમાં આપણે માધ્યમ કયું લેવાનું છે? નાણાંનું. જુઓ મિત્રો, નાણું ફેરબદલીના માધ્યમ તરીકે, મની એઝ અ મીડિયમ ઓફ એક્સચેન્જ. સેમ, અમે ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ છીએ તો તમે આ કાઉન્સમાં ઇંગ્લિશ શું કામ લખ્યું? ભાઈ એટલા માટે લખ્યું છે કે જે વિદ્યાર્થી ગુજરાતી મીડિયમનો છે એની તો પહેલી ડ્યુટી છે કે એને થોડું ઘણું અંગ્રેજી આવડે. મિત્રો, મેં પણ ગુજરાતી મીડિયમથી જ મારું સ્કૂલિંગ અને કોલેજિંગ કર્યું છે, અને સ્કૂલ અને કોલેજ જ્યારે ગુજરાતી મીડિયમથી કરી હોય એ પછી શું તકલીફો પડે છે ને એ હું જ જાણું છું. કારણ કે સ્કૂલ અને કોલેજ કમ્પ્લીટ કર્યા પછી મેં 2002માં સજાનંદ કોલેજ જોઈન કરેલી, અને એ સજાનંદ કોલેજમાં હું અધ્યાપક તરીકે ગયો. જ્યારે વિઝિટિંગ પ્રોફેસર તરીકે ગયો ત્યારે એમણે મને કીધું કે ભાઈ અમારે ઇંગ્લિશ મીડિયમમાં ભણાવવાનું છે. તો મને થયું ખાલી ઇંગ્લિશ મીડિયમમાં ભણાવવાનું છે તો આમ તો આપણે વાંધો નહીં, ચલો ને કરી દઈશું, પણ એ ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીએ ઇંગ્લિશ મીડિયમમાં ભણાવવું થોડું અઘરું પડે, અને શરૂઆતનું 1-2 વર્ષ મને બહુ જ અઘરું લાગેલું. હવે ઇંગ્લિશ મીડિયમમાં ભણાવો કે ગુજરાતી મીડિયમમાં ભણાવો, ફરક એટલા માટે ના પડે કે ઇંગ્લિશ શીખી લીધું છે અને ગુજરાતી આપણી માતૃભાષા છે, તો કોઈ પ્રશ્ન નથી. હું ગુજરાતીમાં ભણાવતો હોઉં તો વિદ્યાર્થીને એવું લાગે પણ નહીં કે હું ઇંગ્લિશ મીડિયમવાળો છું, અને હું ઇંગ્લિશમાં ભણાવતો તો એને પણ એવું ના લાગે કે હું ગુજરાતી મીડિયમવાળો છું, રાઈટ? અને હિન્દી બહુ જ સારું છે, તો ભાષાનો બાદ રહેતો નથી. એમ તમારે પણ અત્યારથી જ પ્રિપેર થવાનું છે, ભાષા બાદ રહેવો જોઈએ નહીં. આપણે સાથે સાથે શીખતા જવાનું, કોઈ પણ ભાષા સાથે સુગ નહીં રાખવાની, એનાથી દૂર નહીં રહેવાનું. સાહેબ આ આપણે કંઈ જરૂર નહીં તો આપણે શું કામ વાંચવાનું? અલે ભાઈ વાંચી કાઢને, વાંચી કાઢને, વાંધો શું છે?
માનો બે લાઈન વધારે વાંચીએ તો કંઈ સમસ્યા છે? અહીંયા કશું વધારાનું ફિટ થવાનું? આપણે પેલી રીલ્સમાં કેટલું બધું એડિશનલ ફિટ કરીએ છીએ વગર જોઈતું, તો આ તો જોઈતું છે તો એડ કરીશું. ચલો આગળ. નાણું ફેરબદલીના માધ્યમ તરીકે હિસાબી પદ્ધતિમાં નોંધવામાં આવતા વ્યવહારો કે બનાવો નાણાંના માધ્યમથી અસ્તિત્વમાં આવે છે. 10,000 કિલોગ્રામ રસાયણ જેના દ્વારા વેચવામાં આવે છે એ રસાયણના બદલે નાણાં મેળવે છે, અને આ નાણાંના બદલે તે અન્ય કોઈ પણ વસ્તુ કે સેવા ખરીદી શકે છે. પછી જરૂરી નથી કે મારે કઈ વસ્તુ લેવી છે, મારે જે જોતી હોય એ જ લઉં. સામેવાળો વ્યક્તિ સેમાં શું આપવા અવેલેબલ છે એવું જોવાની જરૂર નથી, કારણ કે નાણું મારી પાસે શું બની ગયું છે? માધ્યમ. આગળ, વ્યવહારોનું વર્ગીકરણ અને વિશ્લેષણ. આ પણ બહુ મહત્ત્વનું છે. હિસાબી પદ્ધતિઓમાં આપણે શું જોવાનું છે? વ્યવહારોનું વર્ગીકરણ અને વિશ્લેષણ. તો વ્યવહારોનું વર્ગીકરણ અને વિશ્લેષણ જ્યારે જોઈએ, ક્લાસિફિકેશન એન્ડ એનાલિસિસ ઓફ ટ્રાન્ઝેક્શન્સ. હિસાબી પદ્ધતિમાં જુદા જુદા પ્રકારના વ્યવહારો થાય. આ વ્યવહારો કેવા હોય? તો માનો કે કોઈ રોકડ વ્યવહાર હોય, કોઈ બિન રોકડ વ્યવહાર હોય, જેને આપણે ઉધાર કહીએ. તમે માનો ખરીદી કરો છો, તો કોઈ વાર રોકડેથી ખરીદી કરતા હોય, કોઈ વાર આપણે ઉધાર પણ લઈએ કે ભાઈ પછી પૈસા આપી દઈશ, તો એવા સંજોગોમાં રોકડ કે બિન રોકડ પ્રકારના વ્યવહારો થતા હોય. આ વ્યવહારો આવક હોઈ શકે. આ વ્યવહાર શું હોઈ શકે? તો આ તમારી આવક હોઈ શકે, આ તમારો ખર્ચ હોઈ શકે, આ તમારી મિલકત હોઈ શકે, આ તમારું દેવું હોઈ શકે. તો એમાં ગમે તે રીતે આ પ્રકારના વ્યવહારો થતા હોય. ચાલો આગળ. આ વ્યવહારોને એના પ્રકારના આધારે આપણે હિસાબી પદ્ધતિઓમાં ઉધાર કે જમાના જે નિયમો છે એ નિયમો પ્રમાણે આપણે એને જોઈશું. મિત્રો, આ ઉધાર અને જમાને માટે શબ્દો છે એને જરા સમજીએ. મિત્રો, ઉધારને ઇંગ્લિશમાં કહેવાય ડેબિટ. શું કહેવાય? ડેબિટ. અને જમાને ઇંગ્લિશમાં કહેવાય ક્રેડિટ. અચ્છા, ગુજરાતીમાં તો ઉધાર જમા ખબર પડી ગઈ સાહેબ, પણ આ ઇંગ્લિશમાં ડેબિટ અને ક્રેડિટ તમે શું કામ લખ્યું? એટલા માટે લખ્યું કે આ ઉધાર માટે ઇંગ્લિશ શબ્દ છે ડેબિટ, અને જમા માટે ઇંગ્લિશ શબ્દ છે ક્રેડિટ. એમ આ ક્રેડિટ એટલે ઉધાર થાય પાછું. ક્રેડિટ એટલે શું થાય? ઉધાર. કોઈ એમ કે મેં ક્રેડિટ પરચેસ કર્યું, તો ક્રેડિટ પરચેસનો મતલબ થાય ઉધાર ખરીદી. ક્રેડિટ સેલ કર્યું તો એને કહેવાય ઉધાર વેચાણ. તો ત્યાં ક્રેડિટનો મતલબ ઉધાર થાય, અને અહીંયા ક્રેડિટનો મતલબ જમા થાય. તો અંગ્રેજી ભાષામાં બહુ કન્ફ્યુઝન છે, એનું કારણ સમજો. કન્ફ્યુઝન હોય એનું લોજિક સમજાવું. અંગ્રેજી ભાષામાં ABCDના 26 અક્ષર. મૂળ તો 26માં જ રમવાનું ને, 27મું કોઈ આવે? અંગ્રેજી ભાષામાં તમે કોઈ પણ જ્યારે ભાષા જો, તો તમે કોઈ 27મો લેટર જોયો? નહીં ને. ગુજરાતી ભાષામાં કેટલા લેટર? તો કે સાહેબ, કક્કાના તો પહેલાં તો 34, પછી દરેકની 12 અક્ષરી એટલે ગુણ્યા 12, એટલે 34 × 12, સમજાય છે? તો 34 × 12 જ્યારે તમે કરશો, તો તમને એવી ખબર પડી જશે તરત જ કે સાહેબ આ 400થી ઉપર તો જતા જ રહ્યા. પછી એ સિવાયના એડિશનલ જોડાક્ષરો પણ તમે જ્યારે જોશો, તો તમને થશે કે ઓહો સાહેબ આ તો 500 જેવું થઈ જાય. તો પેલા પાસે 26 અક્ષર છે, આપણી પાસે 500 અક્ષર છે. તો સ્વાભાવિક છે કે આપણી પાસે સમૃદ્ધિ હોય એ બિચારા પાસે ના હોય, એટલે એમણે એકમાં જ બેમાં ચલાવી દીધું હોય. એટલે ક્રેડિટ એટલે ઉધારે થાય, અને ક્રેડિટ એટલે જમાએ થાય. આપણે ઉધારને જમાના નિયમો પરફેક્ટ છે, તો ગુજરાતી મીડિયમવાળા માટે આવી કોઈ ચિંતા નથી. ચલો જોઈએ આગળ. તો ઉધાર જમાના નિયમો પ્રમાણે વર્ગીકરણ કરી વિશ્લેષણના લક્ષણને કારણે જે તે બાબતમાં નિર્ધારિત સમયમાં બધા જ વ્યવહાર એક સાથે એક જ જગ્યાએ આપણે જોઈ શકીએ છીએ. વર્ષની શરૂઆતમાં ભાઈ મિલકત કેટલી હતી, એમાંથી કેટલી મિલકત નવી ખરીદી, કેટલી મિલકત વેચી, આખરમાં કેટલી મિલકત બાકી રહી, આ દરેકે દરેક બાબતો આપણે અહીંયા સમજી શકીએ છીએ. ઓકે, ચલો આગળ વધીએ. હિસાબી પદ્ધતિ આપણે ફક્ત વ્યવહારો જે છે એ જ તૈયાર નથી કરતા, પણ એના માટેના એક પર્ટિક્યુલર નિયમો છે, અને નિયમો પ્રમાણે આપણે હિસાબી પદ્ધતિને તૈયાર કરીએ છીએ. આંકડાઓ લખીએ છીએ તે ગમે તેમ નહીં, પણ આપણે એને આપણે કેવું કહીએ છીએ કે જે પણ માહિતી તમે દર્શાવો છો ને એ માહિતી એકદમ પર્ટિક્યુલર રૂલ્સ અને રેગ્યુલેશન મુજબ નોંધાવી જોઈએ. મિત્રો, ચલો આગળ. વ્યવહારોનું અર્થઘટન, ઇન્ટરપ્રિટેશનની વાત કરીએ તો વ્યવહારોનું અર્થઘટન શું છે? ઇન્ટરપ્રિટેશન ઓફ ટ્રાન્ઝેક્શન્સ. ખાસ ધ્યાનથી જોજો.
વ્યવહારોનું અર્થઘટન છે શું અને અર્થઘટન કઈ રીતે નોંધાય એ જુઓ. હિસાબી પદ્ધતિમાં ફક્ત હિસાબો તૈયાર કરવામાં આવતા નથી, ખાલી આપણે હિસાબો તૈયાર નથી કરતા, એનું શું કરીએ છીએ, એનું અર્થઘટન પણ કરીએ છીએ. જુઓ કઈ રીતે, તો પરંતુ હિસાબો નિર્ધારિત નિયમ પ્રમાણે તૈયાર થયા બાદ એમાં દર્શાવેલા વિગત અને આંકડાઓના આધારે આપણે જેને જથ્થાત્મક માહિતી કહીએ છીએ એનું અર્થઘટન પણ કરવામાં આવે છે. દાખલા તરીકે કોઈ વ્યક્તિનું બ્લડ પ્રેશર આપણે માપીએ, તમને બધાને ખબર છે આ બ્લડ પ્રેશરની પણ મસ્ત સ્ટોરી છે, જબરી સ્ટોરી છે, મજાની તમને કહું છું. આ બ્લડ પ્રેશર છે ને એનું માપ છે, આના આમાં જે ઉપરનું જે હોય ને પ્રેશર એને કહેવાય સિસ્ટોલિક. શું કહેવાય? સિસ્ટોલિક. અને આ જે નીચેનું માપ છે એને કહેવાય ડાયસ્ટોલિક. શું કહેવાય? ડાયસ્ટોલિક. અચ્છા, હવે આ સિસ્ટોલિક અને ડાયસ્ટોલિક કેટલું હોવું જોઈએ, આપણા શરીરનું બ્લડ પ્રેશર કેટલું હોવું જોઈએ? તો જૂનું જે માપ હતું એ જૂના માપ પ્રમાણે આ સિસ્ટોલિક કેટલું હોવું જોઈએ, તો આ હોવું જોતું હતું 150, અને આ ડાયસ્ટોલિકનું માપ હોવું જોતું હતું 110. એનો મતલબ કે બ્લડ પ્રેશરમાં ઉપરનું પ્રેશર 150 હોવું જોઈએ અને નીચેનું પ્રેશર 110 હોવું જોઈએ. એનો અર્થ એવો થયો કે બ્લડ પ્રેશરના દર્દી દુનિયાભરમાં નહિવત હતા, નહિવત, બહુ જ ઓછી માત્રામાં હતા. દવા બનાવતી કંપનીઓએ પોતાનું વર્ચસ્વ ઊભું કરવા માટે વેપાર અને નફો કરવો પડે, મોટા પ્રમાણમાં વેપાર થાય અને મોટા પ્રમાણમાં નફો થાય તો એમનું વર્ચસ્વ દબદબો ઊભો થાય, અને એના માટે એમણે અમેરિકામાં પોલિટિશિયન્સને પૈસા આપીને, રિશ્વત આપીને પણ એક માધ્યમ ઊભું કર્યું. અને એ માધ્યમ દ્વારા એમણે શું કર્યું કે ખાલી એવું કરો કે આ માપદંડ બદલાય અને આ 150-વાળા 140 અને આ 110-વાળો માપદંડ 100 થઈ જાય, ખાલી બસ આટલું કરી આપો તમે. અને ત્યાંની ગવર્મેન્ટે છૂટ આપી અને આ માધ્યમ 140 અને 100 થયું. જેવું આ માધ્યમ 140 ને 100 થયું, એટલે કે ડાયસ્ટોલિક સિસ્ટોલિક કેટલું હોવું જોઈએ 140 અને ડાયસ્ટોલિક 100 ની અંદર હોવું જોઈએ, તો તમે સ્વસ્થ છો, ના હો તો તમે બીપીના પેશન્ટ છો, બ્લડ પ્રેશરના પેશન્ટ છો. એટલે એક રાતમાં આ બદલાઈ ગયું ને, તો એક રાતમાં અમેરિકામાં 14% લોકો એ બીપીના દર્દી થઈ ગયા. શેના દર્દી થઈ ગયા? બીપીના. કારણ કે એમનું સિસ્ટોલિક કે ડાયસ્ટોલિક, સિસ્ટોલિક 140-150 વચ્ચે અને આ 100-110 વચ્ચે હતું, તો એવા સંજોગોમાં એ બધા જ બીપીના પેશન્ટ બની ગયા. બીપીના પેશન્ટ બનો એટલે તમારે બીપીની ગોળી રોજ લેવાની હોય, એવરી ડે તમારે એ ગોળી લેવી પડે, એટલે તમારા માટે બીજો કોઈ વિકલ્પ નહીં, આખી જિંદગી જીવો ત્યાં સુધી લેવાની. કેવું મજાનું! એક જ દિવસમાં અમેરિકાની એ વખતે લગભગ 20-22 કરોડની પોપ્યુલેશન, અને 20-22 કરોડની પોપ્યુલેશનમાં 14% દર્દી તમને એક રાતમાં મળે, એનો અર્થ એવો થયો કે લગભગ 2-2.5 કરોડ લોકો એક જ રાતમાં દર્દી થઈ ગયા. અને 2-2.5 કરોડ નવા દર્દી આવ્યા, એ 2-2.5 કરોડ નવા દર્દીઓ માટે દવાનું એક માધ્યમ શરૂ થયું. દવાનું માધ્યમ શું શરૂ થયું? તો દવા બીપીની. તો બીપીની દવા એમણે રોજે રોજ લેવાનું શરૂ કર્યું. આટલાથી ભૂખ ના સંતોષાઈ, દવા કંપનીઓની ભૂખ ના સંતોષાઈ, અને આ માધ્યમને હજી ઘટાડીને 130-90 કર્યું, અને છેલ્લે આજે 120-80 કર્યું. આ 120-80 કરવા પાછળનું કારણ એ કોઈ સ્વાસ્થ્યના ઝાઝા કારણો નહીં, પણ વેપારના કારણો વધુ છે. અને આ વેપારના કારણો વધુ હોવાના કારણે આજે આવું સ્ટાન્ડર્ડ માપ છે, એ સ્ટાન્ડર્ડ માપના દર્દીઓ ભારત જેવા દેશમાં પણ તમે જોજો તો તમને લગભગ 20%થી વધુ લોકો, 20%+ હા ને, 20%+ લોકો એ તમને બીપીના પેશન્ટ દેખાશે. અને એનો અર્થ એવો થયો કે ભારત જેવા દેશમાં લગભગ 25 કરોડ+ લોકો એ બીપીની દવા લેતા થયા છે, અને બીકોઝ ઓફ ધીઝ સ્ટાન્ડર્ડ્સ. ઓકે, ચલો આપણે હવે સ્ટેટિસ્ટિક સમજીએ છીએ. અરે કાકા, તો એનો સ્ટેટિસ્ટિકનો જે માધ્યમ આપણા માટે છે ને અકાઉન્ટન્સીમાં, તો આ આંકડા જે છે એ સ્ટેટિસ્ટિકલ ડેટા છે. તો 120-80 આ બ્લડ પ્રેશરનું આપણે સ્ટાન્ડર્ડ માપ લઈ રહ્યા છીએ. હવે જુઓ તો એ વ્યક્તિ બ્લડ પ્રેશરની દ્રષ્ટિએ શું કહેવાય? તંદુરસ્ત કહેવાય.
120 એસી એ લોહીના દબાણનું માપ છે અને તંદુરસ્તીનું તારણ એ એનું શું છે, અર્થઘટન છે. તો આ લોહીના દબાણનું માપ છે અને તંદુરસ્તી એનું અર્થઘટન છે. હિસાબી પદ્ધતિમાં તૈયાર થયેલા હિસાબોનું અર્થઘટન આપણે આ રીતે કરી શકીએ. ચલો ફર્ધર. જથ્થાત્મક માહિતી એટલે જેને આપણે કહીએ છીએ ક્વોન્ટિટેટિવ ઇન્ફોર્મેશન. મિત્રો બરાબર સમજો, આ જથ્થાત્મક જેને આપણે ઇંગ્લિશમાં કહેવાય ક્વોન્ટિટેટિવ, અને એવી રીતે ગુણાત્મક આવશે જેને આપણે કહીશું ક્વોલિટેટિવ. તો ક્વોન્ટિટેટિવ અને ક્વોલિટેટિવ વચ્ચે તફાવત છે તો એ જરા સમજીશું. તો ક્વોન્ટિટેટિવ ઇન્ફોર્મેશન શું છે? તો હિસાબોમાં નોંધવામાં આવતી માહિતી નાણાંના સ્વરૂપે હોવાથી માહિતીને આપણે શું કહીએ છીએ, જથ્થાત્મક માહિતી કહીએ છીએ. જથ્થાત્મક માહિતી એટલે આંકડાકીય માહિતી. જે આંકડાકીય માહિતી છે એ કેવી છે? જથ્થાત્મક. ચલો આગળ. ત્યાર પછી આર્થિક નિર્ણયો, ઇકોનોમિક ડિસિઝન. મિત્રો આર્થિક નિર્ણયો એ હિસાબી પદ્ધતિઓના આધારે તમે લઈ શકો. એનું કારણ છે કે માનો તમે હિસાબો બનાવ્યા હોય, કોઈ બિઝનેસ તમે કરો છો, હિસાબો કર્યા હોય તો તમને એવી ખબર પડે કે નફો થાય છે ખોટ થાય છે. માનો કે નફો થાય છે તો તમે એ ધંધાને કન્ટિન્યુ કરી શકો, વધારી શકો, અને ખોટ થતું હોય તો ધંધો ઘટાડવો પડે અથવા ધીમે ધીમે બંધ કરવો પડે. તો આવા કોઈ પણ આર્થિક નિર્ણય તમારે લેવાના હોય, મૂડી વધારવી છે, મૂડી ઘટાડવી છે, તો એવા નિર્ણયો માટે તમારે આ હિસાબી પદ્ધતિ બહુ જરૂરી છે. હિસાબી પદ્ધતિ દ્વારા તૈયાર કરવામાં આવેલ હિસાબોના આધારે જુદા જુદા પક્ષકારો પોતાના નિર્ણયો લેતા હોય છે. કંપનીના લેણદારો કંપનીના નાણાં ઉછીના આપવા એ અંગેનો નિર્ણય લેતા હોય. હવે લેણદારને એવું લાગે કે ભાઈ કંપનીની સ્થિતિ સારી છે તો એવા સંજોગોમાં એ કંપનીને ફટાફટ પૈસા આપે, પણ માનો એને લાગે કે કંપનીની આર્થિક સ્થિતિ જરાક નબળી છે તો તરત પૈસા પાછા માગે, લાવો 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 પૈસા. હમણાં તમે અદાણીનું જોયું જ હશે, એક હિન્ડનબર્ગનો રિપોર્ટ આવ્યો. હવે આ હિન્ડનબર્ગ કંપની છે ને એ અમેરિકાની એક કંપની છે. એ કંપની શું બિઝનેસ કરે છે? તો એ કંપની એવી કંપનીમાં રોકાણ કરે છે કે જેના શેરના ભાવ વધુ હોય અને એમાં એ શોર્ટ સેલ કરે, વેચાણ કરે, અને વેચાણ કર્યા પછી એ શેરનો ભાવ ઘટે તો એ કંપનીને ફાયદો થાય. આવી એક હિન્ડનબર્ગ નામની કંપની કે જેમાં 5 કર્મચારી છે, કેટલા કર્મચારી છે? 5 કર્મચારી. એણે એક રિપોર્ટ આપ્યો અને રિપોર્ટ મુજબ એણે એવું કીધું કે ભાઈ અદાણીના શેરના જે ભાવ છે એ બહુ જ વધારે છે ને ખોટા છે, તો આ મુજબ એના શેરના ભાવ હોવા જોઈએ નહીં, આ ફુગ્ગો છે ગમે ત્યારે ફૂટી જશે. બજારમાં આ એવી અંધાધૂંધી ફેલાઈ કે અદાણીના શેર ઊંધા માથે પડ્યા. અને અદાણીના શેર ઊંધા માથે પડ્યાનો મતલબ લગભગ અદાણીના શેરમાં 70% જેટલો ઘટાડો થઈ ગયો. એણે એવું કીધું હતું 85% ભાવ વધુ છે, તો અમુક શેરોમાં 70% જેટલો ભાવ ઘટાડો થઈ ગયો, જ્યારે અમુક શેર જે અદાણી એન્ટરપ્રાઇઝ જેવા હતા તો એમાં એ લગભગ 60-65% તો ઘટ્યા છે. તો આવા શેરનો ભાવ ઘટ્યા પછી તમે સ્થિતિ જ્યારે જુઓ તો તમને એવું ખબર પડે કે સર આર્થિક નિર્ણય જ્યારે કોઈ પણ વ્યક્તિને લેવાનો હોય, હવે આપણે અદાણીમાં રોકાણ કરવું હોય તો એવી સ્થિતિએ તમને રોકાણ કરવું ગમે નહીં. અદાણી એન્ટરપ્રાઇઝના શેરનો ભાવ એ 1140 રૂપિયા હતો થોડા સમય પહેલાં, 1140 જોવા મળ્યો, આજે 2500-2600 રૂપિયા છે. તો 1100 વાળો શેર 2600 થઈ ગયો પાછો, અને 4000થી શરૂ કર્યું હતું આ સફર, હે ને, 3800થી 1100 આવ્યો ને 1100થી પાછો આજ 2600 આવી ગયો છે. તો એનો અર્થ એવો છે કે જો કોમર્સનો વિદ્યાર્થી છે, આવું બેઝિક પણ જ્ઞાન રાખતો હોય તો એને એવી ખબર પડે કે 1100 તો આ શેરમાં ઇન્વેસ્ટ થાય અને 2600 લાભ થાય. 3800 રૂપિયાએ આવા કોઈ રિપોર્ટ આવ્યા છે ને 3800 વાળો ભાવ ઘટીને 3200 આવ્યો હોય તો ખબર પડે કે આ 3200 વાળા હજી 2500 જવાની જગ્યા છે. તો આ બેઝિક જ્ઞાન છે, એ જ્ઞાન કોમર્સનો વિદ્યાર્થી આ રીતે મેળવી શકે. ચલો ફર્ધર. કંપનીના લેણદારો પછી સંભવિત શેરહોલ્ડરો કંપનીના શેરમાં રોકાણ કરવા અંગેનો નિર્ણય લે, એ પોતાના વિકાસ જોશે. કંપનીનો વિકાસ હોય તો સાથે સાથે પોતાનો વિકાસ તો ખાસ જોવે ને, એ પોતાના વિકાસનો નિર્ણય પણ અહીંયા લઈ શકે. ઐતિહાસિક માહિતી, હિસ્ટોરિકલ ઇન્ફોર્મેશન. મિત્રો હિસ્ટોરિકલ ઇન્ફોર્મેશન પણ તમે આ હિસાબી પદ્ધતિના આધારે સમજી શકો. જુઓ, હિસાબી પદ્ધતિમાં થઈ ગયેલા વ્યવહારો અને બનાવોને નોંધવામાં આવે છે. વ્યવહાર કે બનાવ બનેલો હોવાથી એ ભૂતકાળ બને, કારણ કે ભૂતકાળમાં જ વ્યવહાર થયો હોય ને એટલે ભૂતકાળ બને. ભૂતકાળ હંમેશા શું દર્શાવે? ઇતિહાસ દર્શાવે. આપણે ઇતિહાસ કોને કહીએ છીએ? જે ભૂતકાળ છે. તો ભૂતકાળ હંમેશા શું દર્શાવે? ઇતિહાસ દર્શાવે. આ ઇતિહાસના આધારે તૈયાર થયેલા હિસાબો ઐતિહાસિક માહિતી એટલે કે ભૂતકાળની માહિતી અથવા પરિણામો રજૂ કરે. તેથી હિસાબી પદ્ધતિ ઐતિહાસિક માહિતી સાથે સંબંધ ધરાવે છે.
चलो हवे आपणे जोईए हिसाबी पद्धतिना गुणात्मक लक्षणों अथवा हिसाबी माहितीना गुणात्मक लक्षणों। अकाउंटिंग इन्फॉर्मेशन जे छे एना गुणात्मक लक्षणों कया छे? आपणे अत्यार सुधी केवा लक्षणों जोया के सामान्य लक्षणों जोया, हवे आपणे एना गुणात्मक लक्षणों जोईए, क्वालिटेटिव इन्फॉर्मेशन जोईए। तो कैरेक्टरिस्टिक्स ऑफ अकाउंटिंग इन्फॉर्मेशन जो, एक तो विश्वास पात्रता। मानो कि तमे कोई पण हिसाबी पद्धति है सरस मजानू तैयार कर्यु छे, एटले कोई पण व्यक्ति तमे बताओ कि भाई जो आ मारा हिसाबो छे, तो ये तरत ज एना उपर शुं करी शके, विश्वास करी शके कि ना भाई तमे बताओ छो ओके, तमारुं व्यापार खातुं छे, नफा नुकसान पाकुं सर्वे छे, तो टूंकमां तमे बधुं बराबर कर्युं हशे। तो रिलायबिलिटी आना द्वारा आवे, विश्वास पात्रता क्रिएट थाय। हिसाबी माहितीनुं प्रथम गुणात्मक लक्षण એ વિશ્વાસપાત્રતા છે। તૈયાર થયેલ માહિતી સંપૂર્ણપણે વાસ્તવિક ચિત્ર રજૂ કરે છે એવો વિશ્વાસ માહિતીનો ઉપયોગ કરનારાને હોય જ છે કે તમે જે આપો છો એ બધું સાચું જ હશે, એવું પહેલી દ્રષ્ટિએ તો એ માની જ લે। માહિતીનો ઉપયોગ કરનારાઓ વિશ્વાસ ટકાવી રાખવાનું કામ એ કોનું છે? માહિતી તૈયાર કરનાર। હવે માહિતી તૈયાર કરનાર તમે છો, કારણ કે તમે કોમર્સના વિદ્યાર્થી છો ને, તો ભવિષ્યમાં માહિતીઓ તમે જ તૈયાર કરવાના છો। તો તમારી ડ્યુટી શું છે કે જે વ્યક્તિ તમારા કામ પર વિશ્વાસ રાખે છે એનો વિશ્વાસ ટકાવી રાખો, એ તમારી જવાબદારી છે ને। જો તમે બરાબર કામ કરશો તો સામેવાળો વ્યક્તિ એ વિશ્વાસને શું કરશે? ટકાવી રાખશે। રજૂ કરવામાં આવેલ માહિતી સંપૂર્ણપણે અને કેવી હોવી જોઈએ? ભૂલ રહિત હોવી જોઈએ, એમાં કોઈ ભૂલ હોવી જોઈએ નહીં। ચલો આગળ વધીએ। સુસંગતપણું, રિલેવન્સ, આ બહુ મહત્વનું છે। જ્યારે તો કોઈ પણ હિસાબી માહિતી તમે તૈયાર કરો છો તો એનું બિઝનેસ સાથેનું રિલેવન્સ હોય, અને સીધું રિલેવન્સ હોય, એક વ્યક્તિને બીજી વ્યક્તિ સાથે સીધું લાગુ પડતું હોય। રજૂ કરવામાં આવેલ માહિતી ઉપયોગકર્તાની જરૂરિયાતને પૂર્ણ કરે અથવા પૂર્ણ કરવા સક્ષમ હોય એ માહિતીને સુસંગત માહિતી કહેવાય। કોઈ વ્યક્તિને કઈ ઇન્ફોર્મેશન જોઈએ છે, એને જે જોઈએ છે એ ઇન્ફોર્મેશન તમારે આપવાની છે। કોઈ વ્યક્તિને બજાર તમારી કંપનીમાં રોકાણ કરવું છે તો એ વ્યક્તિ જોશે કે ભાઈ છેલ્લા 3 વર્ષનો નફો બતાવો તમારો, હવે એના માટે રિલેવન્સ શું છે? તો 3 વર્ષનો નફો, તો તમારે એ જ માહિતી આપવાની છે। પછી તમે એવું કહો કે અમે ખરીદી આટલી કરીને અમે વેચાણ આટલું કર્યું, અરે ભાઈ તારી ખરીદીને વેચાણ તાર જોડ રાખ, એને કાંઈ લેવા દેવા નથી એનાથી। આગળ સુસંગતપણું એવું લક્ષણ છે કે જે ઉપયોગકર્તાને પોતાની માહિતી આધારિત નિર્ણય લેવામાં મદદ કરે છે, અને જે હિસાબ નિષ્ઠ એટલે અકાઉન્ટન્ટ છે એના દ્વારા તૈયાર થયેલી માહિતી કે રજૂ કરવામાં આવેલ માહિતી એવા પ્રકારની હોવી જોઈએ કે રોકાણકાર આ માહિતીને આધારે પોતાનો નિર્ણય લઈ શકે, એવું કંઈક નક્કી કરી શકે કે આમાં રોકવા કે ના રોકવા। ચલો ડન। એના ભૂતકાળના નિર્ણય બરાબર હતા કે નહીં, વર્તમાનમાં નિર્ણય હાલ બરાબર છે કે નહીં, અને ભવિષ્યનો નિર્ણય બરાબર હશે કે નહીં, આ બધું જ રોકાણકાર નક્કી કરી શકે એવી માહિતી તમારે આપવી જોઈએ। ત્યાર પછી સમજ ક્ષમતા, અન્ડરસ્ટેન્ડ। જો મિત્રો, અન્ડરસ્ટેન્ડેબિલિટી, અન્ડરસ્ટેન્ડેબિલિટી કોને કહીશું? કે કોઈ પણ વ્યક્તિની સમજ ક્ષમતા ડેવલપ થઈ શકે એવું તમારે માહિતી આપવી જોઈએ। સુસંગતતા સાથે સાથે રજૂ કરવામાં આવેલ માહિતીનો ઉપયોગ કરનાર એને સહેલાઈથી સમજી શકે એવું હોવું જોઈએ। ઘણી બધી વાર શું થાય કે એક મિત્રએ એક પ્રેમપત્ર લખ્યો, અને એ પ્રેમપત્ર ફ્રેન્ચ ભાષામાં લખ્યો, એને ફ્રેન્ચ ભાષા આવડતી હતી, તો એણે ફ્રેન્ચ ભાષામાં એક પ્રેમપત્ર લખ્યો। હવે જેને લખ્યો એને ફ્રેન્ચ નથી આવડતી, તો શું થાય? તમે જે લખ્યું છે એ સામેવાળો સમજે જ નહીં તો કંઈ કામનું ખરું? ગમે એટલું સારું લખ્યું હોય, ગમે એવી સરસ પોએટ્રી લખી હોય, કવિતાઓ લખી હોય, એ કંઈ કામ આવે ખરા? તો તમારે એવું જ લખવાનું છે કે જે સામેવાળું સમજે, હિસાબો પણ એવા લખવાના કે જે સામેવાળાને ખબર પડે, ગોથે ના ચડવો જોઈએ, હે ને? જો તો સહેલાઈથી સમજી શકાય એવા હિસાબો હોવા જોઈએ, એનું યોગ્ય અર્થઘટન કરી શકાય એવા પ્રકારનું હોવું જોઈએ। સમજ ક્ષમતા એટલે આપવામાં આવેલ માહિતીનો અર્થ શું થવો જોઈએ? સ્પષ્ટ થવો જોઈએ। જોકે માહિતીનો ઉપયોગ કરનાર પાસે ધંધાકીય આર્થિક પ્રવૃત્તિ અને હિસાબી બાબતોનું પ્રારંભિક જ્ઞાન હોય એવી અપેક્ષા રાખવામાં આવે, હા, એનો અર્થ એવો નથી થતો કે પછી તમારે જે આપણા સ્ટાન્ડર્ડ છે કે વેપાર નફા નુકસાન પાકું સર્વે કે જે પણ અકાઉન્ટ્સ બનાવવાના છે એ સિવાયની તમે એને કોઈ ઇન્ફોર્મેશન તમારે આપવાની છે એવી કાંઈ જરૂર નથી।
એની પાસે પ્રારંભિક જ્ઞાન હશે એવું આપણે માની લઈએ છીએ, નહીં હોય તો કોકની મદદ લેશે. પણ આપણે જે ઇન્ફોર્મેશન આપીએ છીએ એ ઇન્ફોર્મેશન, એ પ્રારંભિક જ્ઞાન જેની પાસે હોય, બેઝિક ઇન્ફોર્મેશન હોય, બેઝિક નોલેજ હોય, તો પછી એને સમજાય એવું હોવું જોઈએ, પછી એ ગોથે ચડવો ના જોઈએ. આગળ વધીએ. તુલનાત્મકતા, કમ્પેરેટિબિલિટી. અચ્છા મિત્રો, ખાસ જોજો, કમ્પેરેબિલિટી, કમ્પેરેબિલિટી એટલે કે તુલનાત્મકતા. તો એ કોઈ પણ બિઝનેસને જ્યારે હિસાબી પદ્ધતિ તમે જોતા હો તો એવું જોવું જોઈએ કે ભાઈ એની તુલના થાય, કે તમારા બિઝનેસની અને કોઈ બીજા બિઝનેસ સાથે તમે એને શું કરો, તુલના કરો. આવો જ ધંધો કરતા અન્ય બિઝનેસ સાથે જ્યારે તમે એની તુલના કરો તો ખબર પડે કે તમારી સ્થિતિ એના કરતાં બેટર કેવી રીતે છે, હે ને. મેરી ગાડી ઉસકી ગાડી સે અચ્છી ક્યું, તો એટલું તમારે એને કમ્પેર કરીને બતાવવાનું હોય. બજારમાં 10 લાખના સેગમેન્ટમાં ગાડી વેચતી 10 કંપનીઓ હોય, બરાબર છે. એ 10 કંપનીમાંથી ગ્રાહક કઈ લેશે, તો તમે એને કમ્પેરેબિલિટી આપશો ને કે ભાઈ આ ગાડી કરતાં આ ગાડી લેવાનો ફાયદો આ છે. જો આ સેમ એન્જિન મળશે, આવું સેમ છે, અમારી એવરેજ વધુ છે, અમારી કોસ્ટ ઓછી છે, કાંઈક તમારે એને કમ્પેરિઝન કરીને આપવું પડે. હિસાબી પદ્ધતિનું અન્ય ગુણાત્મક લક્ષણ એ તુલનાત્મકતા છે. હિસાબી માહિતી એવી રીતે તૈયાર અને રજૂ થવી જોઈએ કે જેથી કરીને એનો ઉપયોગકર્તાઓ ધંધાની નફાકારકતા અને આર્થિક સદ્ધરતા અંગેના 2 સમયગાળાની તુલના કરી શકે. તમે એવું પણ જુઓ છો કે માનો કે આજે 2023 છે, તો 2023માં અને 2020માં, તો 2020 અને 2023ની સ્થિતિ શું છે, તો 2030માં આપણો વેપાર 20માં વેપાર કેટલો હતો અને 23માં કેટલો છે, 20માં નફો કેટલો હતો અને 23માં કેટલો નફો છે, તો એની એ તુલના કરી શકે. તેના આધારે એને ખબર પડે કે 20, 21, 22, 23 ક્રમશઃ તમારો નફો વધી રહ્યો છે, તમારું વેચાણ વધી રહ્યું છે, તો એની શું કરી શકે, તુલના કરી શકે. તુલનાત્મકતા ગુણધર્મ હોવાથી ઉપયોગકર્તા દ્વારા 2 જુદા સમયગાળાના પરિણામોની તુલના કરી અને પોતાના નિર્ણયો લેતો હોય છે. કંપનીના કિસ્સામાં તૈયાર થયેલા હિસાબોમાં ગયા વર્ષની અને ચાલુ વર્ષની હિસાબી બાબતો જેવી કે આવકનું પત્રક, પાક્કું સરવૈયું અને રોકડ પ્રવાહ પત્રક આપવામાં આવે છે. આ બધા શું છે એની ચર્ચાઓ આપણે આગળ કરીશું. અહીં 2 સમયગાળાની જુદી જુદી હિસાબી બાબતોની તુલના થતી હોય છે મિત્રો. તો આટલી ડિસ્કશન આજના પહેલા લેક્ચર પૂરતી રાખી હતી. બીજા લેક્ચરમાં જ્યારે આપણે જઈશું ત્યારે થોડીક વધારે ચર્ચાઓ આપણે કરીશું. પહેલા લેક્ચરને આપણે નાનો અને ટૂંકો એટલા માટે જ રાખ્યો હતો કે દરેકે દરેક માહિતી હું તમને આજે પહેલા લેક્ચરમાં બહુ બધું ભણાવી દઉં ને તો પછી તમને મુશ્કેલી પડે અને તમને એમ થાય કે સર આજે બહુ ખૂબ ભણાવી દીધું, લોડ થઈ ગયો. તો આ લોડ ના થઈ જાય એટલા માટે આપણે પહેલા લેક્ચરને નાનો અમથો ટૂંકો રાખ્યો છે. આવતા વખતથી જ્યારે આપણે નેક્સ્ટ લેક્ચરથી મળીશું ત્યારે 1 કલાકના લેક્ચરમાં આપણો એવો આશય રહેશે કે તમને મેક્સિમમ ઇન્ફોર્મેશન, વધુમાં વધુ માહિતી આપીએ. તમે શેર બજારને થોડું થોડું જોતા શીખજો. મિત્રો, દરેકે દરેક બજાર એ શેર બજાર સાથે જ જોડાયેલું હોય. કોઈક તમારા વાલી કે સગાઓએ શેર બજારમાં નુકસાન કર્યું હોય એવી ઘટનાઓ હશે, હોઈ પણ શકે. અને એનું કારણ છે કે જે બજારની તમને ખબર ના પડતી હોય એ બજારમાં તમે કામ કરો તો નુકસાન થાય. અને એક બિઝનેસના ટાઇકૂન એવું કહી ગયા છે કે જે તમારો ધંધો નથી એમાં તમે હળી કરો એને સટ્ટો કહેવાય. એનો મતલબ કે હું શિક્ષક છું તો શિક્ષક તરીકે મારું કામ શિક્ષણ આપવાનું છે, હવે શિક્ષણ સિવાયનું બીજું કોઈ પણ કામ કરું એ મારા માટે સટ્ટો કહેવાય. અને હું કંઈ પણ બીજું કરું તો એમાં હું નફો કરું કે નુકસાન કરું એની સંભાવનાઓ બંનેની છે. એનો મતલબ કે માનો કે હું બિલ્ડર બની જાઉં તો કોઈક બિલ્ડર હોય એની સાથે હું ભાગીદારી કરી દઉં તો એવા સંજોગોમાં એમાં મને નફોય થઈ શકે ને નુકસાને થઈ શકે. પણ હું આ બાકી બધું મૂકીને બિલ્ડર જ થઈ જઉં તો એવા સંજોગોમાં મને નફો મળવાની સંભાવનાઓ વધી જશે. એટલે તમે જે કરો છો એ બેસ્ટ કરજો, એકદમ સરસ કરવાનું. અને બજારને પણ શીખીએ તો એવું જબરજસ્ત શીખવાનું, એવું એનાલિસિસ કરતાં શીખવાનું. નાની નાની બાબતો આપણે સળંગ જ્યારે ચાલીશું, 11મું 12મું એમ આગળ ચાલીશું એમ હું તમને શીખવાડતો જઈશ. અને એ જે જે બાબતો હું તમને શીખવાડતો જઈશ એ મારા અનુભવે શીખેલી છે. સાથે સાથે બજારનું જે નોલેજ છે એ નોલેજ મેળવવા માટે અત્યાર સુધી જે મેં પ્રયત્નો કર્યા છે એ પ્રયત્નો પણ તમને કરતાં શીખવાડીશ કે હું કયા સ્ટેજેથી જોઉં છું બજારને, આપણે કઈ રીતે જોઈ શકીએ. તો આ દરેક બાબતોને આપણે કોમર્સના વિદ્યાર્થી તરીકે સમજવી જોઈએ.
ભવિષ્યમાં તમે ખાલી એડવાઇઝર પણ બનશો ને, તમે પોતાનું કોઈ ઇન્વેસ્ટમેન્ટ ના કરો અને તમે એડવાઇઝર બનો કોઈક તમારા આધારે રોકાણ કરતું હોય, તો એવા સંજોગોમાં પણ એ તમને એની પ્રોફિટેબિલિટીમાં શેર આપશે. એટલે એ નફો જે કમાશે એમાં તમને પણ હિસ્સો મળે એવું થાય. તો અહીંયા આપણે એ સમજવું જોઈશે કે દરેકે દરેક કામ એ એવું છે કે જે શીખશો, એક્સપર્ટીઝ મેળવશો, તો એ તમને નાણાં વળતર તરીકે ચોક્કસપણે આપશે. તો અહીંયા આપણે આ પહેલા લેક્ચરને પૂરો કરીએ છીએ. હું ડૉક્ટર કલ્પેશ ઠક્કર, જ્ઞાન લાઈવ શાળા વતી આપ સૌનો આભાર માનું છું. થેન્ક યુ મિત્રો.